આજ યજ્ઞના સાક્ષીએ તમારા 4 મંગળ પૂરા થયા છે બેનબા. જાણું છું માં. તમારા પિયુજીના બોલે અને કોલે બંધાઈ ગયા દીકરા. હવે તો જાણીએ છીએ માં. હવે તો બેનબા પારકા મલકમાં જઈ પારકાનો ને પોતાના કરવાના અને આ પોતાના ને પારકા કરી નાખવાના છો દીકરી. સાચી વાત છે માં. હવે તો સુખ દુઃખ સાસરિયાની અંદર સહન કરવાનું છે દીકરા. આ જીવન જંજાળની ગાડી હવે તમારા પિયુજીના સાથે કાઢવાની છે દીકરા. પણ દીકરા જ્યારથી તું પોકરણ ગુડનો ઉમરો ઓરંગીને માંડવડા અંદર બાજુટિયા ઉપર બેઠા પરણવા ત્યારથી તારી જનતા જોવો દીકરી. તો તમારા આંખમાં તો શ્રાવણ ભાદરવાની જેમ 8 મહિનાની હેલી વયમ આવડાની ધાર વયે દીકરા નકર તારી માયા તારા આંખની અંદર કોઈ દિવસ આહુડા જોયા નતા. પણ આજે કઈક અલગ આહુડા દેખાય છે તારી જનતાને. એવી દયામાં હું ખોટ લઈને જાવો દીકરા. એવી દયામાં હું હામ રહી ગઈ સગુણા બા. હા દીકરી તમે સાસરે તો વળાવી રહ્યા છો માં. વળાવી છે મારા પેટ. પણ કોનો હાથ તો વળાવી રહ્યા છો તો જાણો જ છે ને માં. તમે 20 વર્ષથી તો વેરી હતા માં. ઈ ઘરના તો નાર બનાયા છે, ઈ ઘરના તો પાણી ભરવાના છે. દુઃખ દેવામાં કઈ ખામી નહીં રાખે માં. આ વાત હતી મારા પેટ. આ વાતથી તું મૂંઝાતી હતી દીકરી હે કે અમારે જેની હારે 20 વર્ષથી વેરી હતા એના ઘરની નાર બનાવી. પણ સગુણા બા ભલે તમારા માવતરિયા વેરીઓના વંશની અંદર વરાવે પણ વેરીઓને વાલા કરીને રાખજો દીકરા. છાના રહી જાવ દીકરા. અતિ આવણું તો અમીનું એધાણે કહેવાય છે. આટલું બધું રડાય નહીં, માથડિયા દુખે, મારગડામાં માં નહીં ચડે મારા પેટ. માં કહો મારા પેટ. કાલ હવાના સૂરે નાર દુખશે માં. અમે અમારા સાસરિયામાં પગ મૂકીશું. જરૂર દીકરા. સાસરિયાની અંદર જતા મારા સાસુ નડદલ મને પૂછશે માં. શું બેટા? અરે સગુણા બહુ તમારે ભાઈ કેટલા છે અને તું અમે જવાબ દેશો માં. જાણું દીકરા. આજ તારા વેદનાની વાત તારી મિનળબાઈ જાણે, બીજું જગતની અંદર કોઈ ન જાણી શકે દીકરી. કે આજે માંડવડાની અંદર તાર રડવાનું કારણ હું જાણતી હતી દીકરા. કે તારા 4 મંગળ વર્તાના મંગળની અંદર જવતલ હમેવા ભાઈ ન તો સગુણા બા. અરે મારા કાળજાના કટકા. આજે પ્રભુએ મારા ખોળે ખોટ રાખી દીકરા. તેમ માટે તારે અને મારે આવા ટાણા માંડવડાની અંદર જોવા પડે, નકર મા દીકરીના આવા દિવસો ન જોવા પડે સગુણા બા. પણ બેટા એક વીરના વિયોગમાં આટલા બધા વિલાપ ન કરાય દીકરા. જેમ માંડવડાની અંદર તું વીરા વિનાની દલવલ, એમ હું પણ પુત્ર વિનાની દલવલ છું. પણ આ માયલો રુધિયો રૂવે ને ભીતર જરે સગુણા બા. આવી વેદનાની વાત કેને કેવી દીકરી. મારા પેટ કર્યા તો તમે ગાડા ભરાને કરે છે માં. હા દીકરા. પણ આ કાચના ટુકડા તો કાલ સવારે ભાંગીને ભૂકો થઈ જાય. સત્ય વાત છે સગુણા બા. કર્યાવરની અંદર વખડા પણ મેલી દેજો માં. વખડા કેતા ઝેર. એ રાજપૂતાણી, આવા શબ્દ શા માટે બોલો છો દીકરી? જો મારા સાસરિયાની અંદર દુઃખ પડશે ને હા દીકરા તો મારાથી સહન નહીં થાય માં. બટ ખૂણામાં બે વખડા પીને દે ટુકાવશું. પિયર પાછા નહીં ફરી. ધન્ય છે તારા જીવતરને દીકરા. ધન્ય છે મારા પેટ. અત્યાર સુધી હું અખિલ બ્રહ્માંડ નાથને કહેતી કે હે સૃષ્ટિના સર્જનહાર કાળિયા ઠાકર, તે મને દીકરો કા નો દીધો. પણ હજી તારા લીલાકર માંડવાની અંદર ગર્વથી કહું છું કે તારે મને યુગે યુગ માતા મિનળબા બનાવી તો બનાવજે. દીકરો દેવાનું ચૂકજે પણ દીકરી સગુણા દેવાનું ન ચૂકતો. મારે મન તો તું જ સાચો રાજકુમાર છે બેનબા. તું જ સાચો રાજકુમાર. પણ એ વાત તો તું જાણે ને દીકરા કે દીકરી રાજાની હોય કે રેતની હોય, સમય આવે એટલે સૌ દીકરીને સાસરિયા જવું પડે. દીકરીથી કોઈના રાજા રજવાડા રહેતા નથી દીકરા. અને દીકરી તો વિધાતાના ચોપડાની અંદર પારકી થાપણ લખાઈને આવે. દીકરીથી કોઈના વર્તા ન રહે સગુણા બા. એટલે જ કહેવતની અંદર કહેવાય સગુણા કે દીકરીને ગાય લાડો ધોરે ત્યાં જાય મારા પેટ.
છાના રહી જાવ સગુણા બા, છાના રહ્યો હવે. રાજવીની દીકરી રડતી રૂડી લાગે નહીં હો દીકરી. પણ સગુણા, તમારી જનતા છું, તમારા જન્મ દેનારી માં છું, કે મારા વેદનાની વાત કહું દીકરી. કે સગુણા બા, નાનપણથી અત્યાર સુધી કઈ તમને મોટા કરવામાં ભૂલ થઈ તો બે હાથ જોડી તમારી પાસે માફી માંગો દીકરા. કે અમને માફ કરજો દીકરી, માફ કરજે. આજ અમારાથી કઈ બોલવામાં વેણ કવેણ કહેવાય ગયા હોય એ મારા લાલ, તો તમારા માવતરને માફ કરજો દીકરા, માફ કરજો. ઉભા થાવ દીકરી. શું કામ રડો છો? આજ રોઈને શું કામ અમને રોવડાવો મારા પેટ? દીકરા, આજ નાની ઉંમરમાં તમને હારિયા વડાવવાનું તો એક જ કારણ હતું દીકરા, કે સગુણા બા પ્રભાતના પોરે તમારા બાપુ નગર ચર્ચાએ ગયા હતા, અને નગર ચર્ચાથી પાછા આવતા મને વાત કરે કે અરે રાણી, આજ આપણે જ રહે તો આપણું ધન ખાય વાંચિયા મેળા બોલે. પણ સગુણા બા, આજ અમારા કરમ ફૂટ્યા દીકરા. આજ અમારું જીવતર ખારું ઝેર બની ગયું છે. નકર આ રેતને ક્યાં ખબર હતી દીકરા, કે આજે પાટાના બાંધનારાને પારકી પીડાની હું ખબર હોય સગુણા બા? નો ખબર હોય. આ તો જેના કાળજડે ઘા વાગ્યા હોય એને ખબર હોય કે જગતની અંદર વાંજિયા મેણા બહુ હતી દોયલા હોય. એક મારી સગુણા જાણે વીરા વિનાની વિદાયું ને એક તારી માં જાણે દીકરા. જાના લઈ જાઓ દીકરા. સગુણા બા, સાસરિયાની અંદરથી સાસુ સસરાની સેવા કરજો. પતિના સુખે સુખમાં ને પતિના દુખે દુઃખમાં જીવતર વિતાવજો મારા પેટ. અને હા દીકરા, આજે કરિયાવર તો તમારા માવતરે અઢળક કર્યો દીકરા. છતાં તારા લીલા કરે માનવાની અંદર તારી જનતા તારી હયાની આમ એક પૂરી નથી કરી શકી દીકરા. સાસરિયાની અંદર જતા કાંક સારા પ્રસંગ આવશે માં. હા સગુણા બા, કાંક રૂયા તહેવાર આવશે માં. મારી દેરાણી જેઠાણીના તો મામેરા આવશે માં. પણ તારી સગુણાને તો ભાઈ છે નહીં માં. મારા મામેરા કોણ હશે દીકરા? મારા અખિલ બ્રહ્માંડ નાથ ઉપર વિશ્વાસ રાખો સગુણા બા. તો નરસિંહ મહેતાની ઊંડી શિકારી ગયો, મીરાબાઈના ઝેર પી ગયો હોય તો જરૂર તારો વીરો બની તારી હયાની હામ પૂરી કરે સગુણા બા. શું કામ રોવો છો દીકરી? સગુણા બા, હજી તો તમે તમારા બાપની ભૂમિ છે, આ પોકરણ ધરા છે. અહીંયા જ ભાંગીને ભૂકો થઈ જશો તો કાલે સવારનો સૂરજ તો તમારા હરિયાની અંદર ઉગશે. દલડા કેવી રીતે સંભાળી સગુણા બા? કેવી રીતે મંડળા સંભાળી દીકરી? હવે તો મહા દીકરીને વિખુટા પડવાનો સમય આવીને ઉભો છે આ માંડવડાની અંદર. હવે પરણા એટલે પિયુજીને પ્રાયા થઈ જવાનું દીકરા. પણ દીકરી, આજે મારા ખોળાની અંદર તું દીકરો થઈને જેનીમી હોત ને તો આજે મારું કુળ તારે. પણ સગુણા બાજ તું દીકરી ભલે રહે, દીકરી બે કુળ તારે, એક એનું સાસરિયું અને એક એનું પિયરિયું. આજ બે કુળને તારી તમારા બાપની પાઘડીને ઉજળી કરવાની છે હો દીકરા. દીકરા આજે તમારા માવતરો તો જગતની હમે ભાંગીને ભૂકો થઈ ગયા છે સગુણા બા. કારણ કે આજે જગતે અમને જાકારો દીધો છે. આજે જગતે જો આ જીભની અંદર ઘા માર્યા હોત ને હે દીકરી તો ઈ કાલ હવારે રૂચાઈ જાય. પણ આજે જગતે આજે એના જીભના ઘા મારેલા દીકરા ઈ કદાપી રૂજાતા નથી મારા પેટ. આજે તમારા માવતરો શમશાનની અંદર ચિતા બળતા પણ આ ઘા નથી રોજાવાના મારા પેટ. ને હું કરી મારા પેટ તારી હમે
પણ તમને જાજુ કહેવાય નહીં. તમારું નામ તો સગુણા છે, સર્વે ગુણ સંપૂર્ણ. અને રાજવીની દીકરીને રણે ચડવાની રીતો શીખડાવવાની ન હોય દીકરા. અને એમાંય આપણે રામના મૂકેલા રમકડા છીએ. આ ખોડિયાની અંદર પ્રાણ છે ત્યાં લગી જીવી લેશું, બેટી લેશું, નકર હવે છેલ્લા છેલ્લા રામ રમો દીકરા. આવું ન બોલો માં. હા દીકરા, જો જીવતા હશું તો ફરીવાર મળશું, નકર હવે સ્વર્ગની સીડીએ સંગાતી બનશું. હે રાજપૂતાણી, તમારા માવતરની રાહ જોઈજો હો દીકરા, રાહ જોઈજો. જા મારા પેટ, અખંડ રહે તારો ચૂડીને ચાંદલો. આય ભગવતી તમારા રખોપા કરે. હવે હાર વેલના માર્ગે હારતા થઈ જાવ સગુણા બા. વિદાયની બહુ વહમી વેળા હોય છે. જાવ દીકરા, સાસરીએ જાઓ સગુણા બા. પણ જાતા જાતા વેદનાની વાત કરો. આજે તમારી જનતા છું, પણ જનતા સમજીને વાત ન કરતી, તારી શયર માનજે હો દીકરા. શયર માનીને વાત કરો દીકરા, વાત કરો મારા પેટ. પણ જોને ભાઈ મરે બવારીએ હોરે રે ઓલી બેની મરે ને 10 વઈ જાય. આવો બોલો દીકરા. પણ જેના નાનપણમાં માવતર મરે અરે રે ને ચારે દશો નો વાવા. આજ તમારા મુખની અંદર આવા કડવા શબ્દ નથી દીકરા. આજ આવા શબ્દ બોલીને શા માટે તમારા જનતાના કાળજાની ઉપર કરવત મેલો દીકરા. તમારી માવતરને ખરડીને ખાડા કરવામાં મારા પેટ ખાડા કરમાં દીકરી. વેદનાની વાત કરો દીકરા, વેદનાની વાત કરો. આવી રૂડી કાઈ આ બોલિયાની ડાળ હિત કોરે બાજો ઈરો નો રે પાણારા. મારી વેદનાની વાત સાંભળજો દીકરા. વાતા મારા રે ભાગીને શું બીજું રે બાબુ રે મને યાદ કરી તમે આસુડા નવો પાડો મારા. એ માર જનની તમારે માતા તમારે દેવું હોય તે દેજો રે. જનની તમારે દેવું હોય તે દેજો. સેટાની વાટે મારે હાલો રે હા દીકરા, આજ દઈ દઈને હું તમારા માવતર આવે મારા પેટ. સેટાની વાટે જવું છે માં. હા, મારા પેટ. સાંભળ મારી લાગેલી દીકરી સંસ્કારોની તું છે ગાગરડી.
આવજે બેઉ જનની દીદા માતાય દીદા મમતા દાદા બેન બાને તે દેવડાવી રે મારા હવે માની મમતા મેલ દે સગડા બા મેલ દે મારા બેન રેડમાં દીકરી આ બાપુ દીકરી તો રાજાની હોય રયતની હોય બેટા એકવાર ઉંમર લાયક થાય એટલે પોત પોતાના સાસરે શોભે સગુણા જાણું છું બાપુ દીકરી તું તો આનો મારો વારસો ધર્યો છો બેટા મારા કાળજાના કટકા રડવાનું ના હોય દીકરી આજ જાણું છું બેટા તારે કઈ વાતનું દુઃખ છે દીકરી એક હાથમાં શ્રાવણ ને એક હાથમાં ભાદરવો વરસી રહ્યો છે બેટા આજ જે બેન ને માળીનો જાયો વીર નહીં હોય એને ખબર હશે કે વહુની વિદાયનો પ્રસંગ કેવો હોય છે દીકરી ગમે એવો બાપ મુશે વળ દેતો હોય પણ દીકરી વિદાય વખતે બાપ ભાંગીને ભૂકો થઈ જાય છે દીકરી રેડમાં મારા કાળજાના કટકા આજ તારી દુઃખની વેદનાની મને વાત કરી બેટા આજ મને વાત કરી સગુણા એ માર બાપુ તમારે દેવું હોય તે દેજો સગુણાને જાવું સાસરે રે મારા આ બેટા રેડમાં દીકરી દાદાએ દીધા એના કાળજના બેન બાને જાવું સાસરે રે મારા એ માર વિરાટ મારે હા મારી બેન ભાઈ તમારે દેવું હોય તે દેજો લાડો ને જાવો સાસરે રે મારા રાજ જવતલ કે રાજાનો એ તેથી જાવો બેલી સાસરીએ મારા રાજ મુજ દ્વારેથી ઓ પંખીડા હસતા મુખડે જાજો રે હસતા મુખડે જાજો રે વિદાય ડાણે ઓ પંખીડા ગીત મધુરા ગાજો રે તમે ગીત મધુરા ગાજો રે પંખી મેળાની આજે વાતું
આજ વિકરવાની વેળા રે, આજ વિકરવાની વેળા રે, કોણ જાણે ક્યારે પાછા મળશું સાથ સંગાથે રે, મળશું સાથ સંગાથે રે, મુજ દ્વારેથી ઓ પંખીડા તમે ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે. રેડમાં બેટા જાની બેટા દીકરી શું કામ રોવો છો? આજે તમારા બાપુ આજે તો ચોથા રાસુડે રડે દીકરા. આજે રોઈને નો રોવડાવો છોકરા બા. આ હૈડાની અંદર હોળી છે દીકરા. આગળ ક્યાં જઈને ઓલવી મારા પે જાઓ દીકરા. સાસરિયાની અંદર જ જઈ સંસાર નામની ચોપાટો માંડવાની છે ઓ દીકરા. ઈ સંસાર નામની ચોપાટો માંડવામાં દુઃખ નામ ના પકડાવે, સુખ નામ ના પકડાવશે. સુખ દુઃખ સહન કરી તમારા પતિનો પડસાયો થઈ હંમેશા સાથે રહેજો દીકરી, સાથે રહેજો. જાઓ દીકરા. બેના રે એ સાસરીએ જાતા જોજો પાપડ ના ભેજાય. બેટા સાસરીએ જાતા જોજો પાપડ ના ભેજાય. આવી દીકરી તો પારકી તાપડ કેવાય. દીકરીને ગાય બેનબા દોરે ત્યાં જાય. દીકરી તો પારકી તાપડ કેવાય. ઓ રમતી તી તું જે કરમાયની ભીતે ભીતો રડશે. જો બેનબા ભીતે ભીતો રડશે. તારી માથે બાપનો હવે હાથ નહીં રે પડશે. જો બેનબા હાથ હવે નહીં પડશે. બેના રે વિદાયની આવસમી વેળા રોકી ના રોકાય. દીકરી તો પારકી તાપડ કેવાય. તારી માની મમતા મેળવી દીકરા. ઓ સુહાગી કંકુ સે તામા કંકડ શોભે માથે. યો બેનબા કંકડ શોભે માથે. તારા પતિનો પણ છાયો થઈ રેજ સદાઈ સાથે. યો બેનબા રેજ સદાઈ સાથે. બેના રે તારી રે બેની ના ભૂલો જોજે ના કરમાય. દીકરી તો પારકી તાપડ કેવાય. દીકરી તો પારકી તાપડ કેવાય.